ભગવાન રત્ન બિરાજમાન થઈ ગયા છે અને અત્યારે એમને વાઘા પહેરાવવામાં આવી રહ્યા છે. સુભદ્રા બહેન, સુભદ્રાનો આ રથ છે અને બહેનને તૈયાર કરવામાં આવી રહ્યા છે. ઘણા બધા એવા લોકો છે જે વર્ષોથી રથયાત્રા નીકળે ત્યારે એના ખલાસી બનતા હોય છે અને સેવકો ઘણા બધા હોય છે. કાકા સાથે વાત કરીશું. કાકા, શું નામ છે તમારું? મારું નામ ખલાસ મફતલાલ મંગળદાસ. ખલાસ, અચ્છા. અને તમે આ નામ પહેલેથી હતું કે હમણાં જોડી દીધું? ના ના ના, વર્ષો જેમ જન્મ થયો ત્યારથી. હા, 1935 થી. અચ્છા, અને કેટલા વર્ષોથી અહીંયા રથયાત્રામાં જોડાવ છું? હું 15 વર્ષ નો હતો ત્યારથી, પણ બ્રિટિશ ગવર્નમેન્ટ વખતની રથયાત્રામાં જોડાવ છું. 1946 પહેલાની મારા પપ્પા સાથે આવતો હતો. અચ્છા, અને 14 વર્ષ નો ત્યારથી. 14 વર્ષ નો ત્યાંથી નરસિંહદાસજી બાબા એમને બેસાડી દીધું. નરસિંહદાસજી બાબા હતા જે રથયાત્રા એમણે. અચ્છા, મુહૂર્ત થાય એટલે શ્રીફળ વધેરું જ પડે ને. રાત ચાલવાનું મુહૂર્ત થાય એટલે શ્રીફળ વધેરું જ પડે. દર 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 દરવાજા આવે બધા મંદિર શહેરોના ત્યાં બી શ્રીફળ વધેરવું પડે. કેટલા લોકો આવી રીતના તમારી સાથે આવે છે સેવા કરવા? 1200 માણસ છે 3 રથ માં થઈને. 1200 માણસ એક રથ માં 400 લગભગ, 80 વધશે પણ ઓછા નહીં. દર વર્ષે જ ખલાસી હોય? હા, એ જ ખલાસી હોય. બધા બધી આવતા જ હોય છે. બાલગામ થી બધા આવે છે, બરોડા થી, સુરત થી, ખંભાત થી, મુંબઈ થી, બધે થી આવે છે. અહીંયા જ્યાં રહે છે ત્યાંથી અહીંયા હાજરી આપવા આવે. આવે ને આપે. અચ્છા, આટલા વર્ષોથી તમે જોવો છો રથયાત્રા, તો શું બદલાવ લાગે છે? બદલાવ ની અંદર પહેલી રથયાત્રા સાદી રથયાત્રા, ત્યારે બી ધમાલ ને એવું બધું નહોતું, ખટારા વટારા નહોતા, અખાડા ઓછા હતા. અને જેમ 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 મહિમા વધ્યો તેમ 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 પબ્લિક વધતી જઈ અને તેમ તેમ શહેર બી મોટું થતું ગયું, એનો મહિમા બી વધતો ગયો. ઘણા બધા લોકો એવા છે જે વર્ષોથી અહીંયા સેવા આપતા હોય છે અને એવા જ મહારાજ હતા કે જે 15 વર્ષના હતા ત્યારથી સેવા આપે છે. અનેક લોકો છે, અનેક ભક્તો છે. ભક્તો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીએ. શું નામ છે તમારું? પ્રિયા પટેલ. અને ક્યારે આવ્યા તમે? અમે સવારના 2 વાગ્યાના ઉભા છે. 2 વાગ્યાના લાઈનમાં ઉભા છે. અચ્છા, ભગવાનના દર્શન કરીને કેવું લાગે છે? બહુ જ ખૂબ જ આનંદ થયો છે ભગવાનના દર્શન કરીને. અચ્છા, સ્વર્ગ મળી ગયું એવું લાગે છે. સ્વર્ગ મળી ગયું. અચ્છા, શું નામ છે? ઉષાબેન પટેલ. અને ઉષાબેન પરિવાર સાથે દર્શન માટે આવે? પરિવાર સાથે બધા આવે છે. અચ્છા, કેટલા વર્ષોથી આવો છો? 20 વર્ષથી આવે છે. 20 વર્ષથી આવો છો. અચ્છા, અને ઉત્સાહ એટલો જ છે? જે ઉત્સાહ એટલો જ ભક્તો છે એમનો અનેરો ઉત્સાહ છે. 2 વાગ્યાથી 1 વાગ્યાથી લોકો લાઈનમાં ઉભા રહ્યા છે, છતાં પણ મોઢામાં સ્માઈલ છે એમને, અને ભગવાનને જોઈને જાણે સ્વર્ગ મળી ગયું હોય.